બેટી હવાનો પર ભિખારી કોણ ગયો આવો વડે લે તારી આ તો સુહાબા રોજ છે શરમ આવે એટલે આવું કર્યું તમે કર્યું મેં આવું કર્યું હારા ભિખારી હવારના પોરમાં ઊંઘ્યો હોય તું ભિખારી તમે આ બધું કરી જોજો માર તો બધું બગાડ્યું આવું લોટના બોટા આવું લગાવ્યું તમે આવું તમે કેમ આવું કરો હો આ તો હું તમને પેલું નખરું કરતો પણ તમે તો મને જ માર્યો કેમ મને લાગ્યું તમે લોટ સમજી તમે આઈકણ મારશો તમાને પાછો તમે મને મારી દીધો એવું તો તને તમાર તને ચો હળી કરવાના આવો હો હા રે બધું મેલા એકણ હું કરવા ઊંઘ્યા તા એ તો ઊંઘ્યો તો પણ કાળુબા અરું રાતે જબરજસ્ત થયું હું થયું એ બધું મેલા અને તમને મને કેમ લાગે કે ડોહીએ મારીને કાઢી મેલા એટલે એકણ ભીખ માગીને ઊંઘ્યા હો લે તો કોઈ બધી તમારા જેવી ડોશીઓ ના હોય તમારા જેવી ડોશીઓ ના હોય બધી એ મને ડોશી એવું કરવા કહો તમે એટલે તમારી ડોશી જેવી બધી ડોશીઓ ના હોય એમ કહું હા એમ કહેવાનું મને ડોશી નહીં કહેવાનું હું તો ડોહો મેલા હો મને નહીં કાઢી મેલા જો હું તો હવાના નાઈન ધોઈ કમ્પ્લીટ તમે જતું તો દેખાય આ બધું નહીં ના હો દેખાય બધું અમન એ તો તમે કર્યું એટલે અને ચો હેડેતા લોટનો પોત લઈ હું તો જતો તો લોટ માંગવા નહીં ગયા ભૂલથી બોલાઈ ગયું લોટ વેકો એવું ખબર હે તો લોટ માંગવા જતા હતા અમે તમારી માગણ નહીં અમે કહીએ કે લોટ લેવા જઈએ લોટ લેવા ને લોટ વેકવા જઈએ જો કેટલો લોટ વેકીને આવ્યો આટલો જ વધ્યો આવી રીતે જ બધાને વેકવડો થાપો ખવડાય હવે એવી થાપો તો તમે ખો અમે ના ખાઈએ કદી એ બધું છોડો અને તો હેડ્યા અતારામાં એટલે એમ તો કહું લોટ વેકવા યાર કેટલી વાર કહેવાનું અને તમે ચમ ઊંઘ્યા હો હું તો ઊંઘું વળી તમારું હોતે ના ઊંઘું મારું છે ને જુઓ આ તમે બાય બનાવ્યું આ દુકાન એટલે તું ભિખારી લોકો બીજા ભિખારી ના હોય અમે તો ભિખારી એ પણ રાતે સપનું એવું આવ્યું હોય ને કાળુબા કેવું સપનું આવ્યું તું એવું તો કોઈ તો ડોશીએ માર્યા તમને કોઈ તો આખા ગામમાં આખો આપણો વટ જ અલગ પાડવું હોય એવું સપનું આવ્યું હોય એ કેવું સપનું આવ્યું એવું તો મને તો કહીએ ના એમ તો ના કહું પણ તમારે મને વચન આલવું પડે કેવું વચન કે તમને હું ડોશી જોડે માર નહીં ખાધે એવું આવું જોઈ લાયા વળી એવું નહીં તમારે એવું વચન આલવાનું કે તમે આ વાત કોઈને નહીં કરો એવું વચન હા હું કોઈને નહીં કહું તમને તમારી ડોશી મારા બસ શું કરવા એવું નહીં હું ના મોનું કહું તો હું એમ નહીં કહું કોઈને તમે તમારી ડોશી બહુ મારા કોઈની સોગન ખો તમે સારું હેરો તમારે મરી જેલી ડોશી છો ના એ મારી ડોશી નું કરવા ખો તમારી ડોશી ની ખો હા મારી ડોશી તમારા ડોશી ના પેલા હળી જેલા દોત ની સોગન ખો મારી ડોશી ના હળી જેલા દોત ની સોગન કોઈ કેતારી ખરી જેલા હો કાળુબા તમે વાત તો કહું બરાબર પણ તમારે કોઈ નહીં કહેવાનું સારું નહીં કહું તમારે ડોશી ની સોગન ડોશી ની મારી ડોશી ની હાઈલાઇટ ના કરો ને કે ભાઈ મારે હારું પોતો ખરે કોઈ નહીં કરવાની કોઈ નહીં અહીં આવો ઈ કર નાખે અમે ખોટું સાવ થઈ આ બધું આવો બોલો સારું આજે તો બહુ થાક લાગ્યો હોય જઈને સીધું ઊંઘવું જ પડશે મારે આજ તો બહુ કંટાળે હું સારું ઘરે નહીં મેં તો વેકી મારી હો ઘરે હવે સારું કરું છું બધું વેચીને ખાઈ ગયો હવે ઓટલો તો સારો હો હું સુઈ જાઉં આજની રાત હું કાઢી હે પ્રભુ ઘણા વર્ષોથી લેબડા ઉપર રહું છું તો મને એવું આભાસ થાય છે કે મારા દીકરાનો દીકરો આજુબાજુમાં હોય એવું લાગે છે મને મારા દાદાના દાદા એક રહસ્ય પોટલી આપી હતી એ હવે એ પોટલીના અંદર શું હોય એ મને કંઈ ખબર નહીં પણ હું મારા દીકરાના દીકરાને એ પોટલી હું બતાડું સુહા બેટા
સ્વા બેટા આવું હતું મને હું દેખાયું પેલા દાદા કોણ હતા મને કોક નક્કી કોક કાળું લાગે હવે મારે કરવું હું સારું અત્યારની રાત તો જમતમ કરીને કાઢ લઉં અત્યારે તો સુઈ જાઉં પણ સવારે આ બધું જોઈ જાહે મને અત્યારે ઊંઘવા દે બહુ થાક લાગે સ્વા બેટા હા હું તને એક વાત કહું છું. બોલો હું તારા પપ્પાને પપ્પો હું. એવું હા, હું તને સપનામાં આવીને એક વાત કહેવા આવ્યો હું. હું વાત બોલો હા, એક રહસ્યની પોટલી હતી. ચોકણ હા, એ હંતાડેલી ખેતરમાં હ આપણા. એવું હા, કઈ જગ્યાએ એ રહી હું તને બતાવીશ. એવું અને આપણા પેલો જે ચોપો હોય એના ખૂણામાં હા, એક લેબડા નેચણ હ. એવું હા, લેબડા ને છે લેબડા નેચણ હ. તો એ કણ ખાડો ગોતજે હમ તો એ કણ મળી જશે તને. એવું સારું તા મને ચમ આવું સપનું આવ્યું કોણ હતા હેરા દાદા હવે મારે સવારે તાત્કાલિક ચેક કરવા તો જવું જ પડશે હવે મારે જવું તો પડશે પોટલીની વાત હું મારે જોણવી જ છે હવે મારે કાલે સવારે પડે ને ઉઠે એવો સીધો ખેતરમાં જવું અને ખાડો ગોદું અને મારે ચેક કરવું પડશે કે અંદર શું ક અત્યારે તો સુઈ જવા દે અત્યારે તો થાકેલો તે સુહાબા સબરું તો જબ્બર આવ્યું પણ હું તો બધાને કહી દે ગામમાં ઓહ તારે જબર ઊંધા પાકે હો તમે હવે ઊંધા તો નહીં પણ હું તો બધાને કહી દે દેવજીને તો પહેલા જ કહી દે એટલે તમારા ડોશીના હળી જેલા દોતની વચ્ચેના સોગન આલેલી તમને ખબર હે ને હવે હળી જેલા જ છે ને મોય હવે થોડી ને સીધા થવાના જ છે હાલબા તમે કેવું હોય તો કહી દેજો પણ પછી પાછળથી હું વલા થાય એ વિચારી શકશો નહીં તમે એટલે આ મારું બેટું આ તો મને મારવાની વાત કરે હવે તો મારે કોઈ નહીં કહેવાય યાર હા કોક કરું સુહાબા હું કહું તમે મને અડધો ભાગ આલત હું કોઈ નાખો પાહો ઓહ તારે આ કાળીઓ મારો દીવો કલાકાર જ છે હો આજે આપણે અડધો ભાગ રાખીએ હેડો હા તે હેડે લેવા છો ના હા પણ જુઓ આ વાત હે ને આપણા બે વચ્ચે જ રહી છે ગામમાં કોઈને ખબર ના પડી જોઈએ બરાબર હેડો તા ઉભા રહો મને લોટની થેલી લઈ લેવા દે મને માગવા જવાનું હતું ઓ તારે ભિખારી તો તમે છો ભિખારી તમે નહીં અમે તો જોવા હવે તો 75 કરોડ ના મારા માલિક હાથ છે લોટો વાળા મારા હવે ધોવા જવું પડશે હેડો હેડો ધોવા જઈએ ધોઈને પછી જઈએ બરોબર ને હા હું કરે હો લે સુહાબા મને તો બહુ બીક લાગે જો ને સમણ આવ્યું સમણ અલ્યા પેલું એ નહીં કહેતા શું કે પાલકી વાળું હની પાલકી મુઠાઈ લઈને નહીં જતા લે આને યસ મસાજ કહેવાય છે તમને ખબર નહીં પડતી મને તો બીક લાગે યાર ચોક તમારે ડોહી આવશે તો હવે પેલી વાત કીધી એટલે તમને મન લાગે પેલા ડોહા તો યાદ આવી ગયા એમ ને ના ડોહાજી તો યાદ નહીં આયા પણ મને બહુ બીક લાગે તમે મને બચાવજો એવું ના હોય ને તો મોયા ને તો 2 વિમલ આલે હની વિમલ એટલે વિમલ બહુ વિમલ ખાતો હતો ને બોળો જુબા કેસરી એ આપું નતો કરતો બોળો જુબા કેસરી આવું હું બીડીઓ ના તો પેલું વિમલ ખાઈ નહીં કરતા બોલો જુબા કેસરી એવું કોણ કરે તમારી ડોશી નથી કરતી લે યાર જઉના ના કો માર ખાવો તમે તમાર ડોશી તો વળી 9 રૂપિયેલું પેલા બીડીઓના ઠૂંઠા ફૂગીને મારી જી અને બીજીની ડોળીઓને મારવા બેઠા હો એ બહુ બોલશો ને અત્યારે ખજાનો ગોતવા જવાનું હેડો ખજાનો નહીં યાર પોટલી રહસ્ય પોટલી દારૂ નહીં અલ્યા યાર હું યાર ભાઈ હું દઈ દે દેવાની વાત ના કરશો અત્યારે હેડો રહસ્યની પોટલી જલ્દી હેડો સુહાબા તમારા ખેતર તો આવી ગયું પણ શું લેબડો કીધો તો એટલે તમારો આખો ફૂટી ગઈ આવો મોટો લેબડો નહીં દેખાતો લેબડો અલે હો હેડો પણ કાળુભા લેબડો તો હો સારું ઓય આવો કે લેબડો તો હો પણ સારું કઈ જગ્યા હંતાળો હશે
અલે તો આપણા કોદાળી હું લાવ્યો નહીં માર ઘેરથી એમાં ગોદી ગોદી ચેક કરી લઈશું. તો જુઓ પેલા હા ને બહાર ચેક કરીએ પછી ખેતરના અંદર ચેક કરીએ. આ મન તો રાખો કે લેબડાની એમ કમ્પ્લીટ એક્સેટ ને એક્સેટ જંતાળ્યું છે. એવું હેડો ચેક કરીએ. તે હાલો જલ્દી હેડો જલ્દી ખોદો હાલો. ગોદી હો ઓય જ ખોદો ને ઓય પેલા. કોઈ કરે હા શોભા ઉભા રહો ઉભા રહો. ઈ કાળી પોટલી ઉભા રહો, ઉભા શોભા રહો, જોવા દો. રહસ્યની પોટલી. ઓ હાર હાર મેળાવો બધું હેડો જલ્દી. હારું તા હેડો હેડો ઉભા રહો. ઉભા રહો ઉભા રહો પૂરી દો. લે ઓલે કોકરો લાગશે પાછું. હા હેડો જલ્દી. ખાતા તો નહીં. મોનો ને મોનો અરે રહસ્ય ગોટલીની વાત કરતા ગોટલી રહસ્ય ગોટલીની વાત કરતા જાય છ દે એમની પાછળ જવું છે મારે. શોભા હા મને તો કહો વેમ પડે મોટો ચમ કોક આપણો પીછો કરો. જોજો પહાડ જોજો કોક જીવ ચોર લાગે. હેડો જલ્દી કોદાળી મારો. ગાળુબા મને વેમ પડે હ. ગાળુબા જતા નહીં આજે ચોક કશું પહોંચો. ઓ તારે આ બધું કરો. શું કરો હવે આવો અરે ઉપર જોતો તો થોડો કાળો પણ જોવા બચ્યો તો હાલ હા શાંતિ. શાંતિ ને બસ શું કરતા હતા? જોતો તો ઉપર મત બદ આવ્યું હોય તો કીધું પાણી જઈએ ડોશી એટલે ડોશી ખાય આ તો તમે બચી ગયા ને તો હું તમને પોજામ કોદાળી મારો. છે મને લાગે ચોર છે. શું યાર જોયા વગર ચેક ને મારતા નહીં દો પણ તમે એવું કરતા હતા. ઓ કીધું તો ખરું યાર આમ કેજો યાર કાળું ભાઈ ચેક કરતા હતા મદ મદ એ બધું સોળો ને ખબર પડી જા. હેડો હારું હે તન તમે મત ચેક કરો અમે અમે જીએ તા. બકાઈ જા બે બકાઈ જા કોક રહસ્ય ગોટલીની વાત કરતા હતા. રહસ્ય ગોટલી હું મારા ભાઈને જઈને કહું. રહસ્ય ગોટલી જો કાળુબા જો આપણને પોટલી તો મળી જાય પણ મોનો ના મોનો શંકાબા કોક તો જોણ જ છે આ પોટલી વિશે. મને એવું જ લાગે યાર. જોયું તમે આપો છો પીછો કરતા હતા એટલે જુઓ મારામાં આઈડિયા તો મસ્ત આવી છે પણ આ વાત તમે કોઈ કહેતા તો નહીં જ નહીં કહું બરાબર. એટલે અત્યારે આપણો અહીંથી હેડો અને પોટલી તો હું એવી જગ્યાએ હંતાડે કે શંકુબા તો હું એનો બાય હોતી નહીં અગર હેડો તો વગાડ છો કોદાળી. એ મૂર્ખા આ શું રહસ્યમય ગોટલી ને પોટલી કરો છો તમે? લે ગોટલીની વાત નહીં કરતો. તો ગોટલીની વાત નહીં કરતો. શાની વાત કરો છો? હું અહીંથી આમ જતો હતો હા અને તો અત્યારે જોયું પેલા કાળું ભાઈ નહીં આપણા ગામના વો વો કાળું ભાઈ સ્વાભા પેલા લેબડો નહીં આને મોટો હા તે એના મૂળિયામાં ખોદતા હતા શું ખોદતા હતા? આમ ખાડો અને પછી મેં અહીં હંતાઈને જોયું અને આમ કઈ આમ પોટલી કાઢી કાળા કલરની પછી મેં એમ જોયું હલ્યા કોક લાગા પોટલી ખજાનો ખજાનો એ નહીં ખબર મને એ રહસ્યમાં કહેતા હતા. એ ખજાનો જ હોય રહસ્યનો મતલબ. એવું તમને શું ખબર પડે તાણે? તે આમ પછી આમ નાચવા માંડે આમ આ બે જો હવે બંગલા બંધાઈ દેશે તો આપડી તો શું થશે? આપડા તો હમું નહીં તાક.
હા તો કંઈક કરવું પડશે. એક કામ કરો, તમે અત્યારે સાયકલ સાફ કરો, હું જાઉં. પછી ચાલો આપણે તને કાલ મળીએ. કોક વિચારીએ પછી. રસ્તે અમે ચોટલી